દવા કરવા જ પડશે છૂટકો એટલે રિલીઝ કરું ને એટલે ચાલુ માં તો થઈ ગઈ છે તો એક ને हेलो हेलो हाँ बोलो વાંધો નહીં જોઈતી આવો ચાલો ક્યાં કામ છે શું છે રેડી અત્યારે હાર્ડકોટ લઈ જઈએ રહી હાર્ડકોટ જશે ચોકડીથી જશે અહીં હાર્ડકોટ ચોકડી આવે હા જસદન ચોકડી જસદન રોડ ઉપર સર્વન રોડ જાય કરે અહીં નદી જાય તો કોમ્પ્લેક્સમાં નહીં જાય કોમ્પ્લેક્સ પેટ્રોલ નામ બતાવ્યું છે નામ લખાવ્યું છે ને બોલો ભાઈ સાડા સાત લીધા છે આસાવડ પાસે સાત લીધા છે અને સેન્ટર છે બોન સેન્ટર તાલુકો જોસ્ત નીચે છ હા સાત લીધા हेलो गूगल में डॉक्टर लेस रामानी करो ने तो गूगल में डॉक्टर लेस रामानी लखो એટલે તમને એડ્રેસ ફોન નંબર બધું આવી જશે ડાયરેક્શન એડ્રેસ બધું તમારે જ્યારે આવવાનું હોય ને 10 દિવસ પહેલા તમારે નામ લખાવવું હા 10 દિવસ પહેલા નક્કી કરીને ફોન કરો બરાબર गुरुवार हाँ गुरुवार नहीं लो बस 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 मैंने वो हैरान नहीं करा फिर मुझे नहीं सुनी ना और ठीक है नहीं तो कल કોનો તમને હાવ પડી ગયું થોડું જરા તરત તો બહુ હાલમાં આવી જાય પછી મટી જાય છે ને થોડો કેટલા કરવાની કરો છો
મારે એકવાર આવવાનું હતું તો આ ગાંઠ થઈને રાઈટ વાળા પડી ગયા છે ગાંઠની વાઈ પડ્યા એટલે ને ભાઈને કીધું મને આ ગાંઠ છે તો આ સેવી થઈ એમ ઉપાડી જાવ પછી તો તમને ગાંઠ બહાર છે. સાદી છે એ કે હવે ગાંઠ બહાર છે તમને. ગાંઠ તો ચિંતા માણસ નથી મારતી ચિંતા વાળે છે ચિંતા ચિંતા વાળે કસરત તો તમે પછી કરી દો તો બોલે તો બરાબર મને કયો બોલે ખાલી બધી ઉભા રહી, બેસો ના. એકલા એવા બેન માફી હતી હા ભાઈને કામ આવી ગયું એવું છે ધંધો તો કરવો જ પડે ને ખરીદવાથી આવ્યા આપણે અહીંયા મામેરું લીધા વગર ચાલે નહીં મામેરું આપણે આવતું પડે તો નીચે પકડે આવું તો પડે ને. આ બાજુ નીચે પકડે તમારા તમે ખાઈ લીધા ભાઈનું નથી તમુનો છે મેં કાંઈ ખોટું નથી પછી જે બોલવું કવર થઈ ગયો એમ કહી દઉં પછી કેટલા બજે હાલો સાંજે કેટલા વાગે તમારો છે થોડીક વાર રહીને કરજો કરતા બીજો નીચે પકડે નીચે દો ફીરું રાખો હા લે અરે બાપ આ મચાવી દીધું બીજું કાંઈ નહીં. જીને બતાવું ને બધી બતાવું બરાબર બેનને બતાવું બોલ શું કહે છે ગજુબેન ના વાર લાગશે મને ખાલી તો બંધ થતી નથી દુખાવા માટે દુખાવા કમરનો દુખાવો હા હાંજનું ને હાંજનું ને હા ભલે કરાય હા કરાય હા કરાય લોકોય કેમ કરાવે કોણ આ પાછળ નથી ને છેક પાછળ નથી ને બે પેશન્ટ છે દોડત કરવા પાછળ વચ્ચે હોય ને તો વાંધો ના આવે. સીધા ઉતમ આવો છો સીધા ઉતમ આવો છો પછાડી વાળા જ આવ્યા હતા બે બાજુ જોર નહીં કરો ચાલો
ઘરે જાવ એટલે પાછું થઈ જાય અહીંયા રોકે એ રોકાઈ જાય લ્યો. રાખી દો બે નેટ રહી જાય એ કમરમાંથી પાછું આજે દુખે એ કમરમાંથી આજે દુખે ને એ જ કહી ગયું છે એ કમરથી એટલા માટે પાછો ઢંકાઈ ગયો અહીંથી દિવાળી પછી અમારે એટલે પાછો ઢંકાઈ પાછી આદા જ કહે કુકર લઈ ગઈ મને ખબર નહીં પાણી ઢોળાયું પાછા પડી ગયા આડા ઊંધા નહીં આડા 9 મહિના પહેલા રોડ નથી આગળ નથી પડવાનું આમ કરીએ ચિકન નથી આજે કડાકા બોલે ને એ જ મટાડશે સરખાવી જાઓ મારા કરતા મારા મિસ્ટરને બહુ વિશ્વાસ છે આનાથી મળશે હા આજ મટાડશે મટાડી દઉં છું પાછું તમે કેકથી લઈ આવો છો આ બાજુ કે આ બાજુ કઈ નહીં દુખ આ દુખ હા બેન આવો ઢીલો મૂકી દે ઢીલો મૂકી દે બા છે બધા ઉપર જતા રહ્યા. આપણે એકલા જ છીએ એવું છે સરસ સરસ સાહેબ કેટલી મહેનત છે ઓલી તો દવા દઈને કે ચાલો વાંધા થઈ જાઓ સેવ બનાવી દે સાહેબ ચાલો વગર કે સાહેબની કસરત થઈ જાય છે છેલ્લું વાક્ય એમાં તો વાંધો નથી આવતો કઈ વાંધો પણ વિશેમાં વાંધો આવે આ ગોઠણ કરો ને ગોઠણ જ ને ગોઠણ મટી ગયો તમારે કીધું કીધું રાખો કીધું રાખો સાહેબને હરકું ન આવશે એમ કહે પેલા તમને તો ઘાસું કરતા જ એવું કેવું કહેવાય